નમસ્કાર, હું કૃષ્ણા શુક્લ મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. હજી સુધી આપને જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ત્યારબાદ બેલ આઇકોન ઉપર ક્લિક કરો કે જેથી વિડીયો અપલોડ કરું એટલે આપને નોટિફિકેશન મળી જાય. નમસ્કાર. લાસ્ટ વિડીયોની અંદર આપણે ટ્યુટોરિયલના સ્વરૂપ વિશે વાત કરેલ હતી, જ્યારે આજે આપણે ટ્યુટોરિયલના પ્રકાર વિશે વાત કરીશું. ટ્યુટોરિયલનો પ્રથમ પ્રકાર છે વિડીયો ટ્યુટોરિયલ. આનાથી આપ સૌ સારી રીતે પરિચિત છો, કારણ કે અત્યારે તમારા માટે જે વિડીયો બનાવું છું તે એનું ઉત્તમ ઉદાહરણ છે. આ કોરોના મહામારીની અંદર મોટાભાગનું શિક્ષણ ઓનલાઈન એજ્યુકેશન દ્વારા અને આવા વિડીયો દ્વારા જ આપણે પ્રાપ્ત કરીએ છીએ, તો તે તેનું ઉત્તમ ઉદાહરણ છે. એના માટે ટીચર્સ ટ્યુબ છે, યુટ્યુબ છે, ગ્રેડ ટ્યુબ છે વગેરેમાં વિવિધ પ્રકારના વિડીયો રહેલા છે અને આ વિડીયોનો ઉપયોગ કરીને આપણે શિક્ષણ કાર્ય કરી રહ્યા છીએ. તો આ વિડીયો ટ્યુટોરિયલનું ઉદાહરણ છે. હવે બીજું આવશે આંતરક્રિયાત્મક ટ્યુટોરિયલ. તો આ ટ્યુટોરિયલ એવા પ્રકારનું છે કે જેમાં વિદ્યાર્થીએ તેની સાથે આંતરક્રિયા કરવાની હોય છે. એટલે કે વિદ્યાર્થીએ નિષ્ક્રિય બેસી રહેવાનું નથી, પરંતુ એના માટે કોઈ પ્રવૃત્તિ હોય છે, કોઈ ક્વિઝ હોય છે, અથવા તો એમાં જેને પાર્ટિસિપેટ કરવું પડે એ પ્રકારની પ્રવૃત્તિની અંદર હોય છે. પરિણામે વિદ્યાર્થીએ સક્રિય રીતે અને સભાનપણે તેમાં આગળના સ્ટેપમાં જવા માટે ધ્યાન આપવું પડતું હોય છે અને તેની સાથે આંતરક્રિયા કરી અને આગળ વધતા હોય છે. દાખલા તરીકે કમ્પ્યુટરને લગતી પ્રશ્નોત્તરી છે, તેના માટેના 50 પ્રશ્નો તમારી સામે મૂકવામાં આવતા હોય છે અને આ પ્રશ્નોના જવાબ તમારે આપવાના હોય છે અને એને પ્રશ્નો પૂરા થાય એટલે સામે તમને એનું પ્રતિપોષણ પણ મળતું હોય છે અને તેમાંથી તમને કેટલા માર્ક આવ્યા તે તમે જાણી શકો છો. આવી ઘણા પ્રકારની ક્વિઝ છે, તે ગૂગલની અંદર આપણે સર્ચ કરીએ તો આપણને મળી જતી હોય છે, જે આંતરક્રિયાત્મક ટ્યુટોરિયલનું ઉદાહરણ છે. ત્રીજું, વેબિનાર. તો તે રિયલ ટાઈમ લેક્ચર છે, તે આનું ઉદાહરણ છે. આજે આપણે ઝૂમ એપ્લિકેશન અથવા તો માઇક્રોસોફ્ટ ઓફિસના એપ્લિકેશન દ્વારા છે તો આ પ્રકારના વર્ગો છે એ ગોઠવતા હોઈએ છીએ અને એની અંદર વિદ્યાર્થીને રિયલ ટાઈમ લેક્ચર છે તે આપવામાં આવતું હોય છે. વિદ્યાર્થીઓ તેમાં પાર્ટિસિપેટ કરે છે અને જરૂર જણાય ત્યાં પોતે પ્રશ્નોત્તરી દ્વારા પોતાને જે કંઈ પ્રશ્નો ઉદ્ભવે છે તે પ્રશ્નોનું સોલ્યુશન પણ મેળવી શકતા હોય છે. તો આમ અહીં આપણે ટ્યુટોરિયલના 3 પ્રકાર વિશે ચર્ચા કરી: વિડીયો ટ્યુટોરિયલ, આંતરક્રિયાત્મક ટ્યુટોરિયલ અને વેબિનાર. અસ્તુ. અહીં કેટલાક સ્વાધ્યાયના પ્રશ્નો આપવામાં આવેલા છે. આપ બરાબર એનો અભ્યાસ કરો. જો આપને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ આપો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન ઉપર ક્લિક કરો. અસ્તુ. જય હિન્દ. વંદે માતરમ.